હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું મિની ઇડલી માર્બલ કેક। તો તમે જોઈ શકો છો એના પર એની ડિઝાઇન કેવી સરસ આવી છે અને અંદરથી પણ સરસ માર્બલની ડિઝાઇન છે અને એકદમ સોફ્ટ તો છે જ, આ રીતે સ્પંચી તો સરસ છે જ। તો ચાલો શરૂ કરીએ આપણે આ કેક બનાવવાનું। તો આપણો ઇડલી કેક બનાવવા માટે મેં પહેલાં આપણે 2 ચમચી દહીં લઈ લઈશું। દહીં મોડું જ લેવાનું। હવે એમાં આપણે તેલ એડ કરીશું। તો આ મેં 1/4 કપ તેલ લીધું છે, આપણે એડ કરીશું। એમાં આપણે ખાંડ એડ કરીશું। તો ખાંડ દળેલી છે પણ તો બી આપણે આ રીતે એને ચાળીને લઈશું। અડધો કપ ખાંડ લીધી છે। તમે માપ આ રીતે પરફેક્ટ લેશો તો તમારી કેક સરસ બનશે। આ રીતે આપણે ચાળીને લઈશું તો આખા દાણા હશે એ આપણે અંદર જ રહી જશે। તો અડધો કપ ખાંડ લીધી છે મેં। હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું એટલે આપણી ખાંડ પીગળી જાય। તો આપણું ખાંડ, તેલ અને દહીં મિક્સ થઈ ગઈ છે। હવે ફરી પાછી આપણે તે જાળી એડ કરીશું। એમાં આપણે 1 કપ મેદો લઈશું અને 1/4 ટેબલ સ્પૂન આપણે સોડા, બેકિંગ સોડા લઈશું અને અડધી ટેબલ સ્પૂન આપણે 1/2 ટેબલ સ્પૂન આપણે બેકિંગ પાવડર લઈશું અને 1 ચપટી આપણે મીઠું એડ કરીશું। 1 ચપટી જેટલું જ મીઠું એડ કરીશું। આપણે સારી રીતે ચાળી લઈશું। હવે આપણે મિક્સ કરી લઈશું પહેલાં। હવે એમાં આપણે દૂધ એડ કરીશું। તો મેં પહેલાં અડધો કપ દૂધ લીધું છે એ આપણે એડ કરીશું। બધું મિક્સ કરી લઈશું। હલકા હાથે આ રીતે એક જ સાઈડ મિક્સ કરવાનું। તો આપણું બેટર તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયું છે। તમને હું બતાવી દઉં, જો આ રીતને આપણે રાખવાનું બેટરને। હવે આપણે આ બેટરને સાઈડમાં મૂકી અને આપણે આપણા ઇડલી કુકરને પ્રીહીટ કરવા મૂકી દઈશું। તો મેં અહીંયા ઇડલી કુકર લીધું છે ને એમાં નીચે આ રીતે આપણે મીઠું એડ કરીશું। હવે આને ઢાંકણ ઢાંકી અને આપણે ગેસ પર પ્રીહીટ થવા મૂકી દઈશું। હવે આપણે આ ઇડલી સ્ટેન્ડની પણ ઓઇલથી ગ્રીસ કરી લઈશું। આપણે બરાબર ગ્રીસ કરી લેવાનું એટલે આપણે કેક નીચે ચીપકે ના। આ રીતે આપણે ઇડલી સ્ટેન્ડ પણ તૈયાર કરી દઈશું। હવે આપણે આ જે બેટર બનાવ્યું છે કેકનું, એમાંથી આપણે અડધું બેટર બીજા બાઉલમાં આપણે લઈ લઈશું। આ રીતે આપણે લઈ લઈશું। હવે જે અડધું બેટર છે એમાં આપણે કોકો પાવડર એડ કરીશું। તો મેં 2 ટેબલ સ્પૂન કોકો પાવડર લીધો છે, તમે થોડો ઓછો પણ લઈ શકો। હવે એને પણ આપણે સરસ હળવા હાથે એક જ સાઈઝમાં આપણે મિક્સ કરી લઈશું। તો આપણો કેકનો 2 બેટર પણ તૈયાર છે। હવે આપણે એસેમ્બલ કરીશું। તો પહેલાં આપણે 1 ટીસ્પૂન જે આપણે કોકો પાવડરનું બેટર બનાવેલું એ આપણે નીચે એડ કરી દઈશું। આ રીતે બધા ખાનામાં આપણે આ બેટર એડ કરી દઈશું। હવે એના ઉપર આપણે અડધી ચમચી જેટલું આ જે વ્હાઈટ કેકનું બેટર બનાવ્યું છે એ આપણે એડ કરી દઈશું। આ રીતે આપણે થોડી સાવધાની રાખી અને એડ કરવાનું। હવે એના ઉપર પાછું આપણે કોકો પાવડરવાળું બેટર થોડું અડધી ચમચી જ આપણે એડ કરીશું। આ રીતે આપણે ત્રીજું લેયર પણ કરી દઈશું। હવે પાછું ચોથું લેયર આપણે આ વ્હાઈટ બેટર કરીશું। એ થોડું એક ટપકું જ આપણે
એડ કરીશું. આ રીતે આપણે બધામાં આપણે આ રીતે એડ કરી દઈશું. હવે ઉપર એક નાનું ટપકા જેટલું આપણે આ કોકો પાવડરનું બેટર છે એ આપણે આ રીતે એડ કરી દઈશું. જાવડીને એડ કરવાનું એટલે આપણું ફિનિશિંગ બગડે ના. હવે આપણે એક ટૂથપીક લઈને આ રીતે સેન્ટરમાંથી આ રીતે આપણે શેપ આપી દઈશું. હવે આપણે ટૂથપીક સેન્ટરમાંથી જ લેવાની, આ રીતે આપણો શેપ આવી જશે. તો મેં બધા સ્ટેન્ડમાં આ રીતે ઇડલી કેક આપણી મૂકી દીધી છે. હવે આપણે એને બેક થવા મૂકી દઈશું. મેં બધા સ્ટેન્ડ અંદર મૂકી દીધા છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 20 મિનિટ સુધી બેક થવા દઈશું. ગેસ મીડિયમમાં સ્લો જ રાખશું અને 20 મિનિટ બેક થવા દઈશું. તો 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે એટલી સરસ ફૂલી ગઈ છે. હવે એને આપણે ટૂથપીકથી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો સરસ ક્લીન આવે છે એટલે આપણી કેક તૈયાર છે. હવે એને આપણે ઠંડી થવા દઈશું. તો હવે થોડી ઠંડી થઈ ગઈ છે, આપણે એને બહાર લઈ લઈશું. તો આ રીતે આપણે શરીરની મદદથી આ રીતે કરશું. ચારે બાજુ આ રીતે એકવાર શરીર ફેરવી લેવાની, પછી તરત સરળતાથી નીકળી જાય છે. તમે જોઈ શકો છો સરળતાથી આપણી નીકળી ગઈ. આ જ રીતે આપણે બીજી પણ બધી આપણે પ્લેટમાં લઈ લઈશું. તો મેં બધી જ આપણી કેકને અનમોલ કરી ને પ્લેટમાં લઈ લીધી છે. તમે જોઈ શકો છો સરસ આપણી કેક તૈયાર થઈ છે. અને આ રીતે જો કટ કરી તો તમે જોઈશો સરસ માર્બલ ડિઝાઇન પણ થઈ ગઈ છે. મેં નાના સાચામાં આ રીતની મોટી પણ બનાવી છે. એને પણ તમે જોઈ શકો છો આ કટ કરીએ તો સરસ બેક પણ થઈ ગઈ છે અને સરસ ડિઝાઇન પણ આવી ગઈ છે. તો તૈયાર છે આપણી મિની ઇડલી માર્બલ કેક. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.